ओके चलो जी छेलो लेक्चर आपने बे दिवस पहला बनाया हो एमा आपने एप्लीकेशन ऑफ इंटीग्रेशन आपने कंप्लीट कर लिया एप्लीकेशन ऑफ इंटीग्रेशन तो हवे आज आपने नवो यूनिट स्टार्ट करवाना छे लास्ट लेक्चर में आपने क्यों कंप्लीट कर लिया एप्लीकेशन ऑफ इंटीग्रल ओके હવે આજના લેક્ચરમાં આપણે નવો યુનિટ સ્ટાર્ટ કરશું કન્સેપ્ટ સમજી શું કહેવા માંગે છે યુનિટ અને જે રીઅલ લાઈફમાં એનો ઉપયોગ શું થાય છે એ બધી ચર્ચા કરીએ સિમ્પલ ચેપ્ટર છે અને થોડું એવું લાંબુ ચેપ્ટર છે એટલે ખાસ તમે ધ્યાન રાખજો હવે પછીનું જે ચેપ્ટર હું લેવું છું એ સંકલન અને વિકલનનો ઉપયોગ કરીને જે આપણું સંકલન એન્ડ વિકલન છે એનો ઉપયોગ કરીને કમ્બાઈન ચેપ્ટર જે બનાવે છે એ કયું છે ડી એટલે કે ડિફરન્શિયલ ઇક્વેશન શું નામ છે ડિફરન્શિયલ ઇક્વેશન હવે નામ ઉપરથી એક વસ્તુ ખબર પડી જાય કે ડિફરન્શિયલ શબ્દ આવે છે અને ઇક્વેશન શબ્દ આવે છે એટલે કે એક વસ્તુ ખ્યાલ આવે કે ભાઈ ઇક્વેશનનો મતલબ શું થવાનો છે સમીકરણ શું થવાનું છે સમીકરણ આપણે કે કોઈ પણ આ ઇક્વેશન છે તેને શું કહે સમીકરણ કહે તો ડિફરન્શિયલ નો મતલબ શું થાય છે વિકલન એટલે કે ડિફરન્શિએટ કરો આપણે ને ડિફરન્શિએબિલિટી માપો અથવા ડિફરન્શિએબિલિટી ચેક કરો એવા શબ્દ યુઝ કરતા હોય ડિફરન્શિયલ કોની માટે શબ્દ છે વિકલન માટે એટલે કે આનું ગુજરાતી નામ શું થશે વિકલ સમીકરણ વિકલ સમીકરણ ચેપ્ટર નું નામ શું છે ચેપ્ટર નંબર આપણો કયો થશે યુનિટ નંબર 9 વિકલ સમીકરણ વિકલ સમીકરણના મતલબથી હવે આપણે પરિચિત થવાની ટ્રાય કરીએ કે કઈ રીતના આ શું કહેવા માંગે છે બહુ ઈઝી ટોપિક છે સ્ટાર્ટિંગ જે પોઈન્ટ છે એ બહુ ઈઝી છે વચ્ચેના જે પોઈન્ટ છે આ ચેપ્ટરમાં કયા કયા પોઈન્ટ આવશે એની પણ ચર્ચા કરી દઈશ અને જે વચ્ચેના પોઈન્ટ આવશે એ તમારી માટે થોડા એવા નવા છે અને થોડા એવા અઘરા પડશે એટલે ખાસ ધ્યાન રાખજો ચેપ્ટરમાં જેવું તમે સંકલનના ઉપયોગો શીખ્યા એવું નાનું એવું ચેપ્ટર નથી અને ઈઝી ચેપ્ટર પણ નથી શીખવા જેવું પરંતુ એક ખાસ કહી દઉં કે આનો જે જી મેઇન્સ ની વાત કરો કે જી મેઇન ની એક્ઝામ ની વાત કરો તો આનો 110% આનો એક સવાલ હોય છે 110% આનો સવાલ પૂછાય છે જ્યારે એડવાન્સ ઉપર તમે જાઓ જી એડવાન્સ ની વાત કરો તો એમાં પણ આની શક્યતા હોવાની 99% છે કે આ રેક જ એવું હશે કે વિકલ સમીકરણમાંથી ન પૂછાણ હોય બાકી એડવાન્સમાં પણ વિકલ સમીકરણ ખાસ કામનું ચેપ્ટર છે તમને ખબર છે કેલ્ક્યુલસના ઘણા બધા ચેપ્ટર છે એમાંનો જે સારામાં સારું ચેપ્ટર કહેવાય તો વિકલ સમીકરણ કહેવાય છે ઇન્ટિગ્રેશન અને ડેરિવેટિવનો યુઝ કરીને અથવા બંને પ્રોસેસ કરતા એટલે બંનેનો યુઝ કરવાનો અવશ્ય હોય છે એટલે આની માટે તમારું ઇન્ટિગ્રેશન અને ડેરિવેટિવ સારો હોવું જોઈએ તો વિકલ સમીકરણમાં પોઈન્ટ કેટલા છે પહેલા આપણે ખાલી યાદ કરી લઈએ કે વિકલ સમીકરણમાં પહેલું એક બેઝિક પોઈન્ટ આવશે ઓર્ડર એન્ડ ડિગ્રી ઓર્ડર એન્ડ ડિગ્રી એટલે કે કક્ષા અને પરિમાણ આ પહેલો ટોપિક છે આપણો આ જેટલા પોઈન્ટ લખું છું એ તમારી એક્સરસાઇઝ છે યાદ રાખજો જેટલા પોઈન્ટ હું તમને અહીંયા સમજાવું એ બધા પોઈન્ટ તમારે શું છે તમારે એક્સરસાઇઝ નંબર 9.1 9.2 9.3 એન્ડ સો ઓન 9.6 સુધી ચાલતો હશે મેબી બીજો જે પોઈન્ટ છે ઓકે એ આપણે ખાલી આપણે શું કરવાનું છે ને ડિફરન્શિયલ ઇક્વેશન બનાવવાનું છે ડિફરન્શિયલ ઇક્વેશન બનાવવાનું છે અને એને આપણે કહેવાય સ્વેર અચળાંક ની રીતે સ્વેર અચળાંક નો ઉપયોગ કરીને આપણે મેથડ ભણવાની આવશે જવાબ વિશિષ્ટ ઉકેલ આવશે એ બધી ઘટના આવશે હું તમને શીખવાડી એક વિશિષ્ટ ઉકેલ આવે સ્વેર રચના એટલે આપણે કહેવાય ને કોન્સ્ટન્ટ ઉપરનું છે કોની ઉપરનું છે જે આપણે પ્લસ સી મૂકીએ છીએ એની ઉપરનો એક ટોપિક છે બીજા નંબરનું સમીકરણ આવશે તો એક્સરસાઇઝ આવશે જે છે તમારી આપણે નામ આપીએ તો વિયોજનીય વિયોજનીય ચલ વિકલ સમીકરણ ઇટ મીન્સ વેરિયેબલ સેપરેબલ ડિફરન્શિયલ ઇક્વેશન હું ડિફરન્શિયલ ઇક્વેશન આખો નહીં લખીશ ને હું લખી નાખી ડી
આપણે નામ લખ્યા કે ડિફરન્સિયલ ઇક્વેશન, એટલે કે એને શું કહેવાય, ડી. મોસ્ટ ઓફલી શબ્દ કયો વપરાતો હોય, ડી વપરાતો હોય. પછી આની પછી તમે આગળ હાયર મેથેમેટિક્સ ભણશો તેમાં ઓર્ડિનરી ડિફરન્સિયલ ઇક્વેશન આવશે. ઓર્ડિનરી ડિફરન્સિયલ ઇક્વેશન એટલે ઓડી કહેવાય, એને શું કહેવાય, ઓડી. પરંતુ અત્યારે તમારે ઇલેવન ટ્વેલ્થમાં આની જરૂર પડતી નથી, એ તો ખાલી વાત કરું છું કે ડિફરન્સિયલ ઇક્વેશન હજી સ્ટાર્ટિંગ થાય છે. ડિફરન્સિયલ ઇક્વેશન છે ને સ્ટાર્ટિંગ આવેલું છે. આ બધી વસ્તુ તમારે કોલેજ માટેનો ટોપિક છે, કોઈ પણ કોલેજ હોય, એન્જિનિયરિંગ હોય કે બીએસસી લે, જ્યાં તમે મેથ્સ આગળ ભણવા જશો ત્યારે વિકલ સમીકરણનો આ પાયો છે, એટલે ખાસ આપણું શીખવાડું. જેમ કે તમે દસમા ધોરણમાં સાઈન થીટા અને કોસ થીટાનો બેઝિક પાયો શીખાય કે સાઈન થીટા બરાબર સામેની બાજુ છે, કોણ, એ બધી ચર્ચા કરી હોય. પછી આપણે વિકલન અને સંકલન શીખતા હોય તો સાઈન કોસ કેટલું બધું ડિટેલમાં આવતું હોય. એ જ રીતના આ ખાલો પાયો આપેલો છે કે આ મેથડ બધી શીખો અને એનો ઉપયોગ તમારે કોલેજમાં કરવાનો આવશે. અત્યારે આપણે એક જ યુનિટ આમાં આવે છે. ચોથા નંબરની મેથડ છે સમપરિમાણ, સમપરિમાણ વિકલ સમીકરણ. ઇટ મીન્સ હોમોજીનિયસ ડિફરન્શિયલ ઇક્વેશન. હોમોજીનિયસ, હોમોજીનિયસનો મતલબ શું થાય છે, સમપરિમાણ, સમાન ઘાત ધરાવતું સમીકરણ. પણ કેવું સમીકરણ, વિકલ સમીકરણ. તમને એવું લાગતું છે કે વિકલ સમીકરણ શું છે, તો આપણે અમને એની વ્યાખ્યા આપી કે વિકલ સમીકરણ શું છે. આજે આપણે ખાલી ઇન્ટ્રોડક્શન ભણવાનું છે. ઇન્ટ્રોડક્શનમાં હું બેઝિક વસ્તુ તમને કહેવાનો છું, બીજો આપણે આજે કોઈ ચેપ્ટર ડિટેલમાં ચાલુ કરવાની જરૂર નથી. આજે ઇન્ટ્રોડક્શન ભણે, કઈ મેથડ શું કહેવા માંગે છે, કઈ રીતના, એટલે કે ખાસ શા માટે મેં ઇન્ટ્રોડક્શન રાખી તમારી માટે. તમે હજી બે ત્રણ લેક્ચર તમારા જૂના જે સબ્જેક્ટ કે ચેપ્ટરમાં પાછળ રહી જાઓ તો તમે જોડે જોડે થઈ જાઓ. તમારા કોર્સમાં નવું યુનિટ જે ચાલુ થયું હોય તો ડેઇલી જે બે કે ત્રણ એક્ઝામ્પલ ચાલે તો એ ડેઇલી બે ત્રણ એક્ઝામ્પલ તમે કવર કરી શકો છો. ઓકે, એટલે કે આજે આજનો બેઝિક લેક્ચર અને કાલની એક્સરસાઇઝ 9.1 ત્યાં સુધી તમે બે દિવસ આપું છું સાથે થઈ જાઓ. બહુ સિમ્પલ ટોપિક છે, આરામથી તમને સમજાવી જેવો ટોપિક છે. 9.1 સુધી એક જ માર્કમાં પૂછાય કે એમસીક્યુ બેઝ છે, ફક્ત એમાંથી શું આવશે, એમસીક્યુ આવશે, એમાંથી બીજું કંઈ આવશે નહીં. એ અને એમસીક્યુ ક્યાં સુધીના, તમારો સ્ટેટ બોર્ડમાં જે 50 એમસીક્યુ હોય તો એ બાબતે આવશે, અને બહુ થાય તો ક્યારેક ગુજકેટમાં આવે, બાકી જીમાં કે એમાં કોઈ આ બધો ટોપિક પૂછાય નહીં. કારણ કે સિમ્પલ ટોપિક છે, એટલે આમાંથી આ 9.1 માંથી કંઈ કરવાની જરૂર નથી. પરંતુ સમજવા જેવો છે એની ઓર્ડર શું છે, એટલે ડિગ્રી શું છે, એટલે કે કક્ષા અને પરિમાણ. પરિમાણ એટલે ઘાત, આપણે ડિગ્રી અને પાવર કહેવાય, પાવર શબ્દ પર યુઝ કરતા હોય છે. બીજી જે મેથડ છે ડિફરન્શિયલ ઇક્વેશન ને તમારા સામાન્ય જે જનરલ ઇક્વેશનમાં બનાવવાનું છે. આપણે જનરલ ઇક્વેશન લખે તો પણ ચાલશે. ઓકે, જે સ્વરચનાંક ને નિરો ઓકે, ત્રીજી જે રીત છે વિયોજનીય ચલ વિકલ સમીકરણ. ઓકે, ચોથી જે મેથડ છે એ સમપરિમાણ વિકલ સમીકરણ. લાસ્ટ મેથડ છે જે તમારી સુરેખ વિકલ સમીકરણ, સુરેખ વિકલ સમીકરણ. ઓકે, તેને શું કહે ઇંગ્લિશમાં, લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન. લિનિયર શબ્દ વપરાય, ઓકે, લાઇનર નથી. ઘણી વખત પ્રોનાઉન્સિએશન તમારું ખોટું હોય છે, શું વાંચો, લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન એટલે કે સુરેખ વિકલ સમીકરણ. સરખું લખે આપણે સુરેખ વિકલ સમીકરણ. ઓકે, તો આ પાંચ મેથડ તમારે જે શીખવાની છે એ મોસ્ટ આઈમ્પી છે તમારી માટે, ખાસ કામની મેથડો અને સમજદાર જેવી વસ્તુ છે કે આ શું કહેવા માંગે છે. પાંચે પાંચ મેથડ મોસ્ટ આઈમ્પી તમારા જે સ્ટેટ બોર્ડની એક્ઝામ હોય, એટલે કે તમારા જે આપણે કહેવાય ને શું કહેવાય, બોર્ડમાંથી જે પેપર આવવાનું હોય એમાંથી આ ત્રણ મેથડમાંથી ગમે એક મેથડમાં 3 કે 4 માર્કમાં આનો એક્ઝામ્પલ 100% પૂછાય છે. ઓકે, અને એક વસ્તુ ધ્યાન રાખજો, આ ચેપ્ટર છે તમારે કોલેજ લેવલનું છે, એટલે આ ચેપ્ટરમાં તમારે જે બુકમાં જેટલા એક્ઝામ્પલ છે, જેટલા એનસીઆરટી બુકમાં જેટલા એક્ઝામ્પલ છે એક્સરસાઇઝના કે પછી બાકીના એક્ઝામ્પલ, એનાથી બહારનો એક પણ એક્ઝામ્પલ પૂછાવાનો નથી, ગેરંટી સાથે. આમાં કોઈ પણ એક્ઝામ્પલ બહારનો પૂછાશે નહીં, કારણ કે આ યુનિટ જ એક અલગ ટાઈપનો યુનિટ છે જેમાં કોઈ બહારનો એક્ઝામ્પલ આવશે નહીં. એટલે તમારે ખાસ આમાં ધ્યાન આપવાનું છે. આ ત્રણ મેથડ ખાસ મોસ્ટ આઈમ્પી છે. અહીં 9.46 અથવા 3-4-5 એટલે કે એ રીતની એક્સરસાઇઝ આપેલી છે. જ્યારે આવશે ત્યારે હું તમને કન્સેપ્ટ સમજાવીશ, આ ટોપિક શું કહેવા માંગે છે,
એ બધાનો મતલબ હોય. આનું નામ કેમ વિયોજનીય ચલ વિકલ વિકલ સમીકરણ પેલું, એ નામનું પણ કારણ હોય કે ભાઈ આ નામ આ રીતના પડ્યું છે, આ મેથડ આ રીતના સોલ્વ કરવાની છે, એટલે આનું નામ આ રીતના પડેલું છે. વિયોજન ચલ, ચલ એટલે શું થાય, વેરિયેબલ, વેરિયેબલ મીન્સ કે એક્સ અને વાય, વિયોજન એટલે છૂટા પાડવા, તેને ઇંગ્લિશમાં શું કહેવાય, વેરિયેબલ એટલે કે ચલ, સેપરેટ કરવું, આપણે શું કહીએ સેપરેટ કરીએ, તો સેપરેબલ, સેપરેબલ એટલે કે વિયોજન કરવું, વિકલ સમીકરણ, તો એમાં આપણે એક્સ અને વાય ને અલગ કરવાના છે. શું હશે એ મેથડમાં, એક્સ અને વાય ને શું કરવાના છે, અલગ કરવાના હશે. કઈ રીતે આવશે ત્યારે હું તમને ડિટેલમાં શીખવાડીશ, અત્યારે ખાલી ઉપર ઉપર તમને માહિતી આપી દઉં કે આ ચેપ્ટરમાં તમારે શીખવાનું શું છે. ચોથા નંબરની જે મેથડ હશે સમપરિમાણ વિકલ સમીકરણ, ઇટ મીન્સ હોમોજીનિયસ ડિફરન્શિયલ ઇક્વેશન, એટલે કે સમપરિમાણ વિકલ સમીકરણ શું કહેવા માંગે છે કે જે વિકલ સમીકરણ છે એ સમપરિમાણ ધરાવે છે. પરિમાણ એટલે કે, પરિમાણ એટલે કે ડિગ્રી, ડિગ્રી એટલે પાવર, પાવર કેવી ધરાવે છે, સમ એટલે કે સમાન પરિમાણ ધરાવતું હોય, તો ઈ જે ટાઈપનું ઇક્વેશન હોય એ ઇક્વેશન સોલ્વ કરવાની મેથડનું નામ શું છે, સમપરિમાણ વિકલ સમીકરણ. અને જે લાસ્ટ મેથડ છે આપણી આઈએમપી મેથડ, અને આની પછી તમારો ટોપિક જે ચાલુ થતો હોય એ સીધો કેમ આવી જતો હોય તમારે કોલેજમાં, અને પછી ઘણા બધા ટોપિક છે ડિફરન્શિયલ ઇક્વેશન, નાનું એવું જોઈ નથી કે આપણે આ પાંચ ટોપિક આવી જાય એટલે આપણે વિકલ સમીકરણના પૈસા બની જાય, એવું નથી. આ પાંચ મેથડ પછી તમારે કોલેજમાં જેવા તમે જશો ત્યારે અહીંથી તમારે સ્ટાર્ટ થશે. આ બધું રિવિઝન તમે કરાવશો કોલેજમાં બીજા સેમમાં કે પહેલા સેમમાં, તમારે આ બધું રિવિઝન થશે, પરંતુ પછી આની પછી ઘણા બધા ટોપિક છે ડિફરન્શિયલ ઇક્વેશનમાં જે તમારે આગળ ભણવાના આવશે. ડિફરન્શિયલ ઇક્વેશન એટલે કે આપણે ગુજરાતીમાં કહીએ વિકલ સમીકરણમાં ઘણા બધા ટોપિક આપણે બાકી છે જે આગળ ભણવાના આવશે. પહેલો ટોપિક છે આપણો ઓર્ડર એન્ડ ડિગ્રી, બીજો છે સ્વેર રચનાની ડિગ્રી. આપણે નાની એવી આ બંને એક્સરસાઇઝ બહુ સિમ્પલ એક્સરસાઇઝ છે, સામાન્ય કોઈ પણ આવડી જાય, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ ખાસ આ બંને એક્સરસાઇઝ તમારે વન લાઇનર અથવા એમસીક્યુ પૂછાતા હોય તો એમાં જ જરૂરિયાત છે. આ બધા તમારા એક્ઝામ્પલ છે. એટલીસ્ટ છ કે સાત માર્કનું ચેપ્ટર હશે, એટલે ચેપ્ટરમાં તમારે ધ્યાન આપજો અને સારા એવા માર્ક આમાં કવર થઈ જાય એવું ચેપ્ટર છે. તો હવે આપણે વિકલ સમીકરણની ડેફિનેશન શીખીએ. તો વિકલ સમીકરણ શું છે, ખાસ તમે જે ચેપ્ટર શીખો છો એમાં કયા કયા ટોપિક આવે છે, શું આવવાનું છે, એટલે તમે તૈયાર થયો કે ભાઈ પહેલેથી મેં તમને કીધું હોય કે ભાઈ આ તમારા પણ મોસ્ટ આઈએમપી છે, તો તમને મગજમાં રહે કે ભાઈ આ બેમાં આપણે ધ્યાન ન હોય અથવા આ બેમાં આપણે લેક્ચર મિસ થઈ જાય તો આમ નવો લેક્ચર ચાલુ થાય ત્યારે તો આ આઈએમપી મેથડ છે એવું સરળ કીધેલ હોય તો આપણે ડાયરેક્ટ એની ઉપર ધ્યાન આપીએ, તો એવું બધું કવર કરવું હોય તો તમે કરી શકો છો. એટલે ખાસ તમે પહેલાં ઇન્ટ્રોડક્શન એવું ભણો કે કયા આ યુનિટમાં શું આવશે, યુનિટનો મતલબ શું થાય છે, ઇન્ટ્રોડક્શન ભણશો તો વધારે કવર કરશો. ઓકે, તો હવે વિકલ સમીકરણ શું છે, જેમાં ચલપદ તરીકે વેરિયેબલ કયો છે, એક્સ એ કેવું છે, ચલપદ છે એટલે કે ચલિત પડશે. x ના મૂલ્યમાં ફેરફાર કરીશ તો જે પોલીનોમિયલનું મૂલ્ય હશે એ પણ શું થવાનું છે, ચેન્જ થવાનું છે. ઓકે, તો હવે આપણે આમાં શું કરવાનું છે, ધારો કે આને તમે શું કહો, એક વેરિયેબલ તમે એમ કહો કે કોઈ બીજું એક આપણે કોઈ ઇક્વેશન લખીએ છીએ 2x + 3y = 5, તો આને શું તમે શું નામ આપવાના, દ્વિચલ વિકલ સમીકરણ. શું આને નામ આપો, આને હું કહે દ્વિઘાત સમીકરણ કહેવાય, પાછળ સમીકરણ ફોર્મ લાગે છે, આગળ જે એનો ફોર્મેટ હોય, જેમ કે આમાં બે ચલ છે તો બે ચલ વાળો, આમાં એક જ ચલ છે પરંતુ ઘાત ઉપર ડિપેન્ડ છે તો એને દ્વિઘાત સમીકરણ, એટલે પાછળ શબ્દ શું આવે, સમીકરણ. સમીકરણ એટલે કે શું કહેવાય છે, ને ઇક્વેશન કહેવાય છે, એને શું કહેવાય, ઇક્વેશન કહેવાય. એ જ વસ્તુમાં હું કોઈ એવું ઇક્વેશન લખું છું, ધ્યાન રાખજો અહીં, ખાસ ધ્યાન રાખજો, લાઈક હું આ રીતનું કોઈ ઇક્વેશન લખું છું કે ડી ટુ વાય ડી એક્સ સ્ક્વેર પ્લસ ડી વાય બાય ડી એક્સ હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 6, કોઈ એક સમીકરણ છે, મેં આ ટાઈપનું સમીકરણ લખ્યું,
d2y upon dx square plus dy by dx નો વર્ગ શું લખેલું છે થોડું આપણે બે મોટું લખી d2y by dx square plus dy by dx whole square is equal to 6 તો આ જે એક તમને ખબર છે કે આ કેવું ફોર્મેટ છે સમીકરણ છે એ તો ખબર પડી ગઈ કે આ છે સમીકરણ છે પરંતુ એવું સમીકરણ કે જેમાં વિકલન દર્શાવતા સ્ટેપ આવે છે વિકલન દર્શાવતા પદ આવે છે એમ પણ કહી શકાય જો આ જે છે તમને ખબર છે કેટલી વખત y નું x ની સાપેક્ષે કેટલી વખત વિકલન દર્શાવે છે બે વખત વિકલન દર્શાવે છે આવું મેં તમને વિકલનમાં શીખવાડેલું છે કે આને આ રીતના લખી શકાય આમાં y ની સાપેક્ષે એક વખત વિકલન દર્શાવે છે અને એનો કેટલી પાવર આપેલી છે બે પાવર આ બંનેનો મતલબ અલગ છે આમાં y નું 2 ની સાપેક્ષે સોરી y નું x ની સાપેક્ષે બે વખત વિકલન થયું છે આનો મતલબ શું થાય y નું x ની સાપેક્ષે એક વખત વિકલન થયેલું છે એનો વર્ગ આપેલો છે બરાબર શું છે કોઈ કોન્સ્ટન્ટ આપેલું તો જે સમીકરણમાં વિકલન દર્શાવતા સ્ટેપ આવતો હોય તો એવા સમીકરણને આપણે શું કહેવાય હા આપણે મૌલિક ભાષામાં વિકલ સમીકરણ જે સમીકરણમાં વિકલન દર્શાવતા પદ આવતા હોય ટર્મ આવતા હોય તો એને શું કહેવામાં આવે છે વિકલ સમીકરણ કહેવાય છે આ એક સિમ્પલ ડેફિનેશન કે વિકલ સમીકરણ શું છે કે જે સમીકરણમાં વિકલન દર્શાવતા સ્ટેપ આવતા હોય તો એને શું કહેવામાં આવે છે વિકલ સમીકરણ કહેવામાં આવે છે એની બેઝિક ડેફિનેશન તમારે બુકમાં આપેલી હોય તો બુકમાં આ રીતના આપેલી હોય વિકલ સમીકરણ સ્વતંત્ર ચલ x અવલંબી ચલ y અને અને અગ્રી જવા દો અને y નું x ની સાપેક્ષે વિકલન દર્શાવતા લાઈક આ રીતના dy by dx d2y by dx square and so on કોઈ પણ ટર્મ વિકલન દર્શાવતા પદોના વિધેયાત્મક વિધેયાત્મક એટલે કે એને એમ શું કહેવાય વિધેયાત્મક એટલે મીન્સ કે ફંક્શનલ ફંક્શનલ વિધેયાત્મક સંબંધોને અથવા સંબંધો વિધેયાત્મક સંબંધોથી બનતા સમીકરણને વિકલ સમીકરણ કહે છે આ એક ડેફિનેશન છે જે બેઝિક તમારી એનસીઆરટી બુકમાં આપેલી છે સ્વતંત્ર ચલ x હવે આપણે ડેફિનેશન સમજીએ આ એક ડેફિનેશન તમને આપેલી છે એક સિમ્પલ વસ્તુ છે તમારે કોઈ વ્યાખ્યા પેપરમાં પૂછવાની નથી પરંતુ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ વિકલ સમીકરણ તમે બોલો છો જે વસ્તુ બોલો છો એની વ્યાખ્યા કે એનો મતલબ ન ખબર હોય તો એ વસ્તુ ભણીને કઈ કામનું નથી ઓકે એટલે ખાસ તમારે એની ડેફિનેશન કે શું કહેવા માંગે છે વસ્તુમાં ધ્યાન આપવાનું છે તો શું મેં ડેફિનેશન શું કહેવા માંગે છે કે ભાઈ સ્વતંત્ર ચલ x સ્વતંત્રનો મતલબ શું થાય છે કે કોઈ ઉપર ડિપેન્ડન્ટ નથી એટલે કે x નું મૂલ્ય કોઈ ઉપર આધાર રાખતો નથી એટલે કે એ વેરિયેબલ છે ઇન્ડિપેન્ડન્ટ છે ઇન્ડિપેન્ડન્ટનો મતલબ શું થાય સ્વતંત્ર ચલ છે જેમ કે x ના મૂલ્યમાં ફેરફાર કરી શકાતો નથી એ કોઈ ઉપર ડિપેન્ડ નથી ધારો હું આમ લખું છું y is equal to x square તો y છે ને એ x ઉપર ડિપેન્ડ કહેવાય કેમ x ની વેલ્યુ 0 હશે ત્યારે y 0 હશે x ની વેલ્યુ 2 હશે ત્યારે y ની વેલ્યુ 4 હશે એટલે કે y છે એ x ઉપર ડિપેન્ડ હશે એમ કહી શકાય કે જે y છે એ x ઉપર આધાર રાખે છે પરંતુ આપણે અત્યારે શું કીધું છે જે x છે એ કોઈ ઉપર આધાર રાખતો નથી એટલે સ્વતંત્ર ચલ x પછી શું આવે અવલંબી એટલે કે ડિપેન્ડન્ટ છે જેમ કે મેં y બરાબર x સ્ક્વેર ની વાત કરી ઈ કેવો છે x ઉપર આધાર રાખે છે x ઉપર આધાર રાખે છે એટલે કે અવલંબી y જે કોની ઉપર આધાર રાખતો હશે x ઉપર આધાર રાખતો હશે અને y નું x ની સાપેક્ષે વિકલન y નું સ્વતંત્ર x ની સાપેક્ષે આમ લખે કે y નું સ્વતંત્ર x ની સાપેક્ષે એમ લખો તો પણ ચાલે y નું સ્વતંત્ર x ની સાપેક્ષે વિકલન દર્શાવતા ધારો કે આ રીતનો મેં કૌંસમાં તમને સમજાવ્યું છે કે dy by dx d2y by dx square d3y by dx cube e રીતના so on dn y by dxn પદના વિધેયાત્મક વિધેયાત્મક એટલે કે સંબંધના સ્વરૂપે ફંક્શનલ કહેવાય સંબંધના સ્વરૂપે અથવા વિધેયના સ્વરૂપે
एक બીજા સાથે જે સંબંધ મેળવે છે લાઈક આ રીતનું ફોર એક્ઝામ્પલ લઈએ હમણાં મેં લખ્યું d2y by dx square plus 2dy by dx is equal to 7 ધારો કે આ સમીકરણ મેં જે લખ્યું છે એ શું દર્શાવે છે જો આપણે વ્યાખ્યા સાથે મેચિંગ કરીએ કે આ વ્યાખ્યા જે આપેલી છે યાર મેચિંગ થઈ શકે શું બને સ્વતંત્ર ચલ x કયો છે સ્વતંત્ર ચલ છે ધારો કે 4x અને અહીં 7x લખો કે 7 લખો તો પણ ચાલશે ઇનકેસ અહીં 7x હોય તો કોઈ ખોટું નથી અને 7 લખો પણ ચાલશે સ્વતંત્ર ચલ x અને અવલંબી ચલ y અને y નો x ની સાપેક્ષે વિકલન દર્શાવતા ધારો કે ઘણી બધી ટર્મ હોય પરંતુ આપણે મોસ્ટ ઓફલી કેટલા આવે છે એક વખત વિકલન અને બે વખત આપણે ત્રણ વખત ચાર વખત અનંત વખત વિકલન આપણે આવશે નહીં એ બધી વસ્તુ ક્યાં તમારે આવશે કોલેજમાં આવવાની છે એટલે અત્યારે કોઈ ચિંતા કરવાની કે અત્યારે તમારે વધારેમાં વધારે કેટલી વખત વિકલન આવશે એક વખત અને કેટલી વખત આવશે બે વખત તમારે આવશે એમાંથી તમારે મેઇન સમીકરણ બનાવવાનું હશે તો આ બધા પદોના વિધેય સ્વરૂપે લખી નાખે અને ઈ બે વચ્ચે બધા વચ્ચે એક સંબંધ હોય ઈ દર્શાવતું ધારો કે આ બધા વચ્ચે સંબંધ છે એમ પ્લસ નું બરાબર આવું છે ધારો કે આનું મૂલ્ય અને આનું મૂલ્યના બે વડે ગુણો આ બે નો ટોટલ કરો તો આપણને 7x જેટલી વેલ્યુ મળે છે તો ઈ બધા વચ્ચેનો સંબંધ દર્શાવતું જે આ સમીકરણ છે આ સમીકરણને આપણે શું નામ આપી શકાય છે વિકલ સમીકરણ નામ શું આપી શકાય છે વિકલ સમીકરણ એવું નામ આપી શકાય છે તો આ તમારી બેઝિક જે બુકમાં તમને ડેફિનેશન આપેલી છે ઈ તમારી ડેફિનેશન થઈ ઓકે જે ટેક્સ્ટ બુક માં તમને ડેફિનેશન આપીશ એ ડેફિનેશન ની વાત થઈ બાકી એક સિમ્પલ વસ્તુ તમને કહી દઉં કે બેઝિક આપણે હાઉ લોકલ ભાષામાં ડેફિનેશન આપ્યું હોય તો જે સમીકરણ હોય એમાં વિકલન દર્શાવતું પદ આવેલું હોય તો એને શું કહેવામાં આવે છે વિકલ સમીકરણ કહેવાય છે ખાસ તમે ધ્યાન રાખજો વિકલ સમીકરણને કયા સ્વરૂપમાં લખી શકાય બહુપદીમાં લખી શકાય બહુપદીના પદમાં લખી શકાય તો જ એ આપણે સ્ટાન્ડર્ડ ઇક્વેશન કહેવાય જો એને બહુપદીના પદમાં લખી ન શકાય તો ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થાય છે જેમ કે એક્ઝામ્પલ કરશું ત્યાં તમને સમજાઈ જશે કે ઓર્ડર અને ડિગ્રી જ્યારે આપણે ફાઇન્ડ આઉટ કરશું આપણે કાલના લેક્ચરમાં ઓર્ડર અને ડિગ્રી 9.1 એક્સરસાઇઝ હું કાલ કમ્પ્લીટ કરીશ તમારી બહુ નાની એવી એક્સરસાઇઝ છે સિમ્પલ છે કાલ સમજવાની ટ્રાય કરજો ઓકે તો હું જે એક બે એક્ઝામ્પલ તમને વિકલ સમીકરણ ના આપું છું તો એ ડેફિનેશન બાકી કરવાની જરૂર નથી ખાલી એટલું યાદ રાખો કે જે સમીકરણમાં વિકલન દર્શાવતા પદ આવેલા હોય અથવા વિકલન દર્શાવતું ટર્મ આવેલું હોય ટર્મ એટલે પદ થવાના છે પદ આવેલા હોય અને એ બધા વચ્ચેનો કઈ સંબંધ હોય તેને શું કહેવાય વિકલ સમીકરણ લાઈક આ રીતના બાકી કરો તો પણ ચાલે સ્વતંત્ર ચલ x અવલંબી ચલ y અને y નો x ની સ્વતંત્ર x ની સાપેક્ષે વિકલન દર્શાવતા વિધેયાત્મક સંબંધોને અથવા વિધેયાત્મક સંબંધોથી બનતા ઇક્વેશનને સમીકરણને વિકલ સમીકરણ કહે છે ઓકે આ એક એક્ઝામ્પલ છે જો આપણે એક બે એક્ઝામ્પલ લઈએ વિકલ સમીકરણના ધારો કે આ રીતનું વિકલ સમીકરણ d3y / dx² dx³ + dy / dx = 6 sin x સેકન્ડ વન છે લાઈક આ રીતનું sin dy / dx = 6 + cos x લાઈક આ રીતનું છે d2y / dx² raise to 3 by 2 is equal to dy by dx raise to 2 by 3 like e raise to dy by dx is equal to sine x plus y તો આ બધા જે મેં ઇક્વેશન લખેલા છે એક સિમ્પલ બધા ઇક્વેશન મેં પ્રકાર લઈ લીધા કારણ કે તમને ખ્યાલ આવે થોડું ઉપર લખીએ જેથી તમને બધાય e raise to dy by dx is equal to sin x plus 5 તમને બધા ટાઈમ તમે ડિફરન્શિયલ ઇક્વેશન લખેલા છે એક આ બેઝિક સિમ્પલ ઇક્વેશન થયું પછી આપણે sin ના ફોર્મમાં છે જે એંગલમાં dy by dx આપેલું છે આ dy by dx અને d2y by dx square છે પરંતુ એને પાવર અલગ રીતના આપેલી છે આ e raise to ના ફોર્મમાં છે સામાન્ય આવા ટાઈપના લીધા એનું કારણ તમને કાલ સમજાઈ જશે કાલથી જ્યારે હું તમારી ડિગ્રી અને ઓર્ડર સ્ટાર્ટ કરીશ 9.1 એક્સરસાઇઝ ત્યારે તમને આ બધા એક્ઝામ્પલ લઈશ અને શું પ્રોબ્લેમ આવે છે આ રીતના ઇક્વેશન હોય છે વિકલ સમીકરણ હતે પણ કઈ રીતના પ્રોબ્લેમ આવે છે એને સોલ્વ કરવામાં
એ આપણે કાલ ચર્ચા કરશું. ખાસ તો વિકલ સમીકરણની આજે ડેફિનેશન ભણવાની હતી, કયા કયા ટોપિક આવશે તમને ખ્યાલ હોય છે, ડિગ્રી એન્ડ ઓર્ડર, સ્વર અચળાંક વાળો, વિયોજનીય ચલ વિકલ સમીકરણ, સમપરિમાણ વિકલ સમીકરણ, ઓકે, અને લાસ્ટ હતી સુરેખ વિકલ સમીકરણ. એટલી મહેનત તમારે આ સેમમાં, એટલે કે આ સેમમાં જો કે આ 12મા ધોરણમાં તમારે શીખવાની રહેશે. ઓકે, ખાસ આ બધા એક્ઝામ્પલ ખાલી પાકા નથી કરવાના, પણ ખબર હોવી જોઈએ કે જે ભાગમાં અથવા જે સમીકરણમાં વિકલન દર્શાવેલા પદ આવેલા હોય એને વિકલ સમીકરણ કહેવાય છે. ઓકે, તો આ રીતના આના એક્ઝામ્પલ છે અને ડેફિનેશન છે. કાલથી હું 9.1 એક્સરસાઇઝ સ્ટાર્ટ કરું. આજ ખાલી તમારે બેઝિક વ્યાખ્યા શીખવાની હતી, કારણ કે યુનિટ ચાલુ થાય તો યુનિટમાં પહેલાં આવવું પડે તમારે. શું ડાયરેક્ટ ના ચાલુ કરવાનું કે ભાઈ આમ આમ છે, આવો છે, હાલો ભાઈ ચક્કર ચાલુ કરો, એક્ઝામ્પલ ચાલુ, એ રીતનું યુનિટ ન ચાલુ પડે. કારણ કે તમે એ વાત એટમોસ્ફિયર તમારે ક્રિએટ કરવું પડે કે આ રીતનું આપણે આમાં ભણવાનું છે, જેથી તમને ખ્યાલ રહે. ઓકે, તો આજે આપણે બીજું નથી ગયો, આઈ થિંક ડેફિનેશન છે, એકવાર વાંચી નાખવાની. કાલથી તમે એક્સરસાઇઝમાં ધ્યાન રાખજો. આજે એટલું રાખીએ. થેન્ક યુ.